સંપ્રદાયના ધર્મગુરુએ પણ આ સ્વીકાર્યું છે કે અમને કોઈ વાંધો નથી, તો કોર્ટ દ્વારા કરશું, કોર્ટનો ચુકાદો આવશે. હું પ્રશાંત વાળા સાહેબને પણ કહેવા માંગુ છું કે આ તો તમે વર્ષોથી આવી વાતો કરો છો. તમે એવું જયારે ચૂંટણી હતી લોકસભાની, નરેન્દ્રભાઈ વડાપ્રધાનના પદના ઉમેદવાર છે, ત્યારે આપણે બધાએ સાથે મળીને આ જ ઘોષણા કરી હતી કે આપણે રામ મંદિર બનાવી દઈશું, કાશ્મીર સમસ્યાનો મુદ્દો લાવી દઈશું, કાળું ધન લાવી દઈશું, પણ આમાંથી કઈ થયું નહીં. તો હું ભારતીય જનતા પાર્ટીને પણ એ કહેવા માંગુ છું કે દાદા તમે અધ્યાદેશ પણ લાવી શકો છો, સરકાર બધું કરી શકે જો તમે ઈચ્છતા હો તો. માનની સંતો આપણી સાથે નાથજી બિરાજમાન છે, અખિલેશદાસજી પણ બિરાજમાન છે, તમામ સંતો તો એવું જ ઈચ્છે છે કે આ મુદ્દો આવો ન હોવો જોઈએ, રામ મંદિર બનવું જોઈએ અને સરળતાથી બની જવું જોઈએ. આટલી બધી તકલીફ શું કામ પડે? કામ માટે રામ મંદિર ની વાત આવે ત્યારે રાજનીતિ ન કરવી જોઈએ તે સવાલ થઈ રહ્યો છે. એક બાજુ તમને પૂછવા માંગીશ કે ચલો રામ મંદિર બને કે ન બને, પરંતુ જો રામ મંદિર બને તો મુસ્લિમ સમાજનું સમર્થન ખરું રામ મંદિર? તો આ એક ખૂબ જ ગંભીર અને